ચલો સ્ટાર્ટ કરીશું. યસ, હાઇપરટેન્શન આપણે એક લેક્ચર એની પર જોઈ લીધો. અહીંયા શું ડિસ્કશન કરી છે આપણે હાઇપરટેન્શન. લેટ્સ હેવ બ્રીફ ડિસ્કશન અબાઉટ એસેન્શિયલ હાઇપરટેન્શન. યસ, Definition of hypertension. યસ, ડેફિનેશન. Asymptomatic. Okay, that is one. It is, you can say it is a presentation of hypertension, right? Initially, mild to moderate hypertension is asymptomatic until unless કે end organ damage ના થયા હોય. Yes, end organ damage માં શું છે? Yes, cardiac damage, otherwise cardiopathy you can say, or nephropathy, neuropathy, retinopathy and vasculopathy. તો આમાંથી કોઈ પણ શું કહેવાય કે સિસ્ટમ ડેમેજ થશે તો એ જે તે સિસ્ટમને રિલેટેડ સાઇન ને સિમ્ટોમેટોલોજી જોવા મળશે. તો ઇન્ડિવિજ્યુઅલ હાઇપરટેન્શનના સાઇન સિમ્ટમ્સ નથી, રાઈટ? તો ઇનિશિયલી માઇલ્ડ ટુ મોડરેટ કન્ડિશનની અંદર હાઇપરટેન્શન કેવું છે? એ સિમ્ટોમેટિક. આપણી જોડે જે 20-25નું લિસ્ટ આવી છે એમાંનું કશું જ નથી. દેન આફ્ટર, યસ, હાઇપરટેન્શન ડિફાઇન કર્યા હતા. યસ, ઇટ ઇઝ યસ prolonged, sustained and elevated pathologically elevated blood pressure, that is hypertension, right? એ પછી બીજી કઈ કઈ ટાઈમ જોઈ હતી આપણે? વ્હાઇટ કોલર હાઇપરટેન્શન. યસ, શું હતી એની અંડરલાઇન મિકેનિઝમ? હેલો યસ, Time being સોરી, hypertension અને ડોક્ટર પાસે હા, તમારા જેવા ભયાનક પ્રાણીઓને જોઈને ડરી જાય બિચારું દર્દી, રાઈટ? અને એના કારણે એની સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ શું થઈ જાય? ઓગમેન્ટ થાય, અદરવાઇઝ સ્ટિમ્યુલેટ થાય. એના કારણે શું થાય? એનું બ્લડ પ્રેશર શૂટઅપ થઈ જાય. કેવું હોય? ફોર અ વાઇલ હોય, લાઈક શોર્ટ પીરિયડ હોય, પણ દેટ ઇઝ નોટ રિયલ હાઇપરટેન્શન. ઓકે, એ પછી બીજું શું જોયું? તો આપણે મેલિગ્નન્ટ હાઇપરટેન્શન. યસ, યસ, વોટ ઇઝ મેલિગ્નન્ટ હાઇપરટેન્શન? અને તમે તમારી લાઈફમાં બહુ બધા જ મેલિગ્નન્ટ હાઇપરટેન્શનના પેશન્ટો જોઈ શકશો. અને એમાંના આઈસીયુમાં જે ડૉક્ટર્સ જે જોશે મેલિગ્નન્ટ હાઇપરટેન્શન હશે, મોસ્ટલી એન્ડ ઓર્ગન ડેમેજ સાથે હશે. તો જો એ એન્ડ ઓર્ગન ડેમેજ મતલબ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ કે કાર્ડિયાક હશે તો તમે વિચારી શકો છો કે દેર વિલ બી મેસિવ ડેમેજ ટુ ધ બોડી, રાઈટ? યસ, શું છે મેલિગ્નન્ટ હાઇપર? સિસ્ટોલિક મોર દેન 180 and diastolic more than 110 or 120, રાઈટ? અને કોઈ પણ એક એન્ડ ઓર્ગન ડેમેજ સિસ્ટમ ડેમેજ હશે, રાઈટ? મોસ્ટલી કઈ હોય છે? રેટાઇનોપેથી ઇન્વોલ્વ હોય છે મોસ્ટલી, રાઈટ? પહેલાંના સમયમાં જ્યારે પેશન્ટને માનો કે પ્રી ઓપરેટિવ પ્રોસિજરમાં લેતા ત્યારે એનેસ્થેટિક છે ને ફંડોસ્કોપી કમ્પલસરી કરતા. હવે તો કોઈ એનેસ્થેટિક કરતા નથી. ફંડોસ્કોપી જોતા હોય ને એમાં જોતા કે ભાઈ એની રેટાઇનોપેથી ઓર હેમરેજ કે એવું કન્ડિશન નથી ને, કારણ કે યસ એના પરથી ડિસાઇડ થતું કે કયા સ્ટેજ મતલબ કેટલું ડેન્જર કન્ડિશનમાં છે પેશન્ટ, કે ભાઈ આને એનેસ્થેસી આપો કે કેમ, કે હમણાં એન્ટી હાઇપરટેન્સિવ મેનેજમેન્ટ કરીને થોડું બ્લડ પ્રેશર સેટઅપ કરીને પછી આગળ વધવું. અત્યારે તો હવે નથી કરતા, રાઈટ? યસ, પછી શું ડિસ્કશન આપણે? ક્લાસિફિકેશન. યસ, તો નોર્મલ, યસ, શું હતું ક્લાસિફિકેશન? તો અપ ટુ 90 to 119 systolic, that and diastolic 60 to 80, right? Okay, that is normal. પછી pre-hypertension 120 to 139 અને diastolic હતું 80 to 89, right? Then hypertension stage 1 140 to 160 and diastolic 140 to 159 and diastolic 90 to 99 and પછી છે સ્ટેજ 2 મોર દેન 160 and મોર દેન 100, રાઈટ? એ પ્રમાણે ક્લાસિફિકેશન આપણે જોયા હતા. એ સિવાય બીજી કોઈ ડિસ્કશન આપણે કરી હતી? ઓકે, પછી અસેન્શિયલ ના ડિટેલમાં અસેન્શિયલ હાઇપરટેન્શનના યસ, તો જેનેટિકલી ઇન્ફ્લુઅન્સ કરતું હોય, જેનેટિકલ પ્લસ એન્વાયરમેન્ટલ ફેક્ટર ઇન્ટરપ્લે કરી અને બેઝિકલી શું ઇનિશિએટ કરે છે? પ્રી હાઇપરટેન્શનના પેશન્ટને હાઇપરટેન્શનના કન્વર્ટ primary hypertension or idiopathic, otherwise essential, right? There is no clear cut identifiable clear cut cause ના હોય, right? ટોટલ હાઇપરટેન્શનના પેશન્ટના 90 to 95% પેશન્ટ જોવા મળે છે, રાઈટ? અંડરલાઈન કોઈ ક્લિયર કટ કોઝ જોવા નથી મળતું એસેન્શિયલી, અધરવાઇઝ એટલા માટે ઇડિયોપેથિક કહે છે. તો તમે કોઈ ક્લિયર કટ કોઝ જોવા ના મળે તો યુ કેન નોટ ટ્રીટ ધ disease. You can treat the symptoms and that is not management, right?
તો મોસ્ટલી એસેન્શિયલ હાઇપરટેન્શન ઇઝ કંટ્રોલેબલ, ઇટ્સ નોટ ક્યોરેબલ, રાઈટ? બરાબર. એ સિવાય બીજું યસ કોઝિટિવ ફેક્ટર્સ કયા કયા હતા? ધ સેડેન્ટરી લાઇફસ્ટાઇલ, આલ્કોહોલ ઇન્ટેક, સ્મોકિંગ, ઓબેસિટી, ધેન આફ્ટર વોટ? Sodium, extra sodium intake, low potassium intake, then yes, sodium handling improper, otherwise mishandling, then after what? Fatty foods. Yes, junk food intake, right? And પછી આ ફેક્ટર બી કામ કરશે, એજ, સેક્સ, રાઈટ? કારણ કે તમે જોયા છે કે અમુક પેશન્ટ એવા હોય છે કે કશું જ કોઈ જ સિમ્ટમ્સ એટલે કોઈ જ કોઝેટ આઈડેન્ટિફાયેબલ કોઝ નથી હોતા, પણ એક એજમાં પહોંચે છે અને એમને હાઇપરટેન્શન એલિવેટ થાય છે. તો એમાં શું અંડરલાઇન મિકેનિઝમ શું હોય? તો જીનેટિકલ ફેક્ટર્સ હોય કે યસ, અને યસ શું કહેવાય કે એન્વાયરમેન્ટલ ફેક્ટર શું છે? એની એજ, અને એ પ્રમાણે જીનેટિકલી એના પ્રોગ્રામ, જે જીનોમિક મશીનરી પ્રોગ્રામ થયેલી હોય છે કે એ જે પહોંચે પેશન્ટ એટલે એના જીનોમિક એક્સપ્રેશન ઓલ્ટર થાય. માનો કે સ્મૂથ મસલ છે, એના જે જીન્સ છે, સ્મૂથ મસલ છે, એનું જીનોમિક મશીનરીમાં છે એ શું કહેવાય કે એડ્રેનર્જિક રિસેપ્ટરનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ કરી દે ઓલ ઓવર ધ બોડી, આર્ટિરિયલ સ્મૂથ મસલ. તો શું થશે? તો સેમ એમાઉન્ટ ઓફ કેટાકોલામિન અવેલેબલ છે, પણ કોન્ટ્રાક્શન શું થશે? ઇન્ક્રીઝ થશે, ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ ઇન્ક્રીઝ થશે, બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ થશે, રાઈટ? તો that was about essential hypertension, રાઈટ? હવે આપણે ઓકે, એસેન્શિયલ હાઇપરટેન્શનને રિલેટેડ કોઈ પ્રશ્ન છે કે પૂછવું છે? યસ. તો હવે પછી આપણે વાત કરીએ છીએ યસ કોઝેટિવ ફેક્ટર ઓફ સેકન્ડરી હાઇપરટેન્શન, રાઈટ? Yes, causative factor, or you can say secondary hypertension. Yes, તમે મને કોઈ એક્ઝામ્પલ આપો પછી આપણે વાત કરીએ. સેકન્ડરી એવી ક્લિયર કટ વેલ નોન પેથોલોજીકલ કન્ડિશન કે જેના કારણે સેકન્ડરીલી હાઇપરટેન્શન એલિવેટ થઈ હોય, હાઇપરટેન્શન ઇસ્ટાબ્લિશ થઈ હોય. યસ. એથેરોસ્ક્લેરોસિસ થવાના કારણે, આર્ટિરિયોસ્ક્લેરોસિસ થવાના કારણે, કેન યુ એક્સપ્લેન ધ મિકેનિઝમ કેવી રીતના હાઇપરટેન્શન થશે? કે જ્યારે આર્ટરીઝમાં પ્લાક બની જશે એનો, તો એનું જે વે છે, એનું જે ડાયામીટર છે ઓછું થઈ જશે, કોન્ટ્રાક્ટ થઈ જશે, સ્પેસ ઓછું મળશે. તો ડિપેન્ડ્સ કે એથેરોમેટસ પ્લાક તમે કહી રહ્યા છો કઈ જગ્યાએ છે. એથેરોમેટસ પ્લાક મારી રેડિયલ આર્ટરીમાં હશે તો ડુ યુ થિંક આઈ વિલ હેવ પ્રોડ્યુસ ઓર ડેવલપ હાઇપરટેન્શન? તો મેજર એઓર્ટા કે યસ, એઓર્ટાની અંદર યસ યુ કેન સે, રાઈટ? કઈ છે એના માટે ટર્મ? આઈ થિંક વી લાસ્ટ લેક્ચરમાં ડિસ્કશન કરી હતી, કોઆપ્ટેશન ઓફ એઓર્ટા, રાઈટ? પણ ટુ બી વેરી પ્રેક્ટિકલ ઇટ ઇઝ નોટ ટ્રુ, કારણ કે સી બોડીની અંદર કેટલી વેસલ્સ છે તમને ખબર છે, કિલોમીટરને લાખો કિલોમીટરની લેન્થની અંદર તમે કહી શકો. તો એથેરોમેટસ પ્લાક અધરવાઇઝ ડિજનરેટિવ ચેન્જીસ છે ઇન્ટીમા કે મીડિયાની અંદર, એ ક્યાંક લોકલાઇઝ હશે, નોટ થ્રુ આઉટ ધ વેસલ્સ. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? અને બધી જ વેસલ નેરોઈંગ નહીં હોય, તો એના કારણે હાઇપરટેન્શન ઇનિશિએટ થશે એવું નહીં કહી શકીએ. વી વિલ ડિસ્કસ. મેં આ ઓલરેડી કેટેગરી બીમાં ટોપિક હતો, પણ કેટેગરી સીમાં લઈ ગયો છું, કારણ કે એમાં થોડું વધારે મેચ્યોરિટી, બિંગ એઝ અ ડૉક્ટર મેચ્યોરિટીની રિક્વાયરમેન્ટ છે, તો એ વસ્તુ લીધું. અને બીજું એન્ટીપ્લેટલેટ કોમ્પોનન્ટ બી છે, તો એ કેટેગરી સીમાં રાખ્યો છે, અને એની જગ્યાએ કેટેગરી સીની અંદર ઇનિશિયલી નેફ્રોલોજી થોડી ઇન્વોલ્વ કરી દીધી છે, જેથી વધારે ડિટેલિંગમાં મેડિકલ સાયન્સ શીખી શકાય, રાઈટ? તો દેટ વી વિલ ડિસ્કસ, રાઈટ? બટ એ વન ઓફ ધ કોઝ હોઈ શકે, અગ્રેવેટિંગ ફેક્ટર્સ હોઈ શકે, પણ દેટ ઇઝ નોટ ઓનલી ધ રીઝન. યસ, બીજું કોઈ વેલ નોન કે જેના કારણે હાઇપરટેન્શન થતું હોય? યસ, તમે મને કહો ત્યાં સુધી હું થોડો ડાયાગ્રામ ડ્રો આઉટ કરી દઉં, રાઈટ? મારું પેલું ધ્યાન કિડનીમાં જ છે. યસ, પેલું ધ્યાન કિડનીમાં જ જાય. એટલે જવું જોઈએ આઈડિયલી. પેલું ધ્યાન તો કિડનીમાં જ જાય. ઓકે, આજે મેડમે મને એન્ડોક્રાઇન સિસ્ટમ યાદ કરાવી છે, તો આપણે એન્ડોક્રાઇન સિસ્ટમ પર ફોકસ કરીશું થોડું ઘણું. એને સાંભળ્યું છે. પણ એકચ્યુઅલી
જે યોગની પાસેનો ડેવલપમેન્ટ સિસ્ટમ છે ને એ આપણા ચક્રાસ છે. પિનિયલ પિટ્યુટરી થેલેમસ. જે મેડિસિન કામ પૂરી એટલે યોગનું કામ શરૂ થાય. જે મેડિસિનનો વર્ક પૂરો થઈ જાય ત્યાંથી પછી યોગ શરૂ થાય. ડૉક્ટર એમ કહે કે ભાઈ હવે આને ત્યારે કશું છે નહીં ત્યારે ઘણી પેશન્ટ એટલું સિરિયસ ઓકે યસ કયા ઓર્ગન આવશે? મોસ્ટલી તો મારા ડાયાગ્રામ એટલે અંદર એક લીવર હશે, લીવર પછી બીજું શું હશે? કિડની ઓકે તો સપોઝ ધીસ ઇઝ કિડની. કિડની દોરું કે નેફ્રોન દોરું? નેફ્રોન. Kidney is for average doctor. You are smarter than average, right? So we need to draw. Yes. Yes, nephron. Okay, then CNS. yes, adrenal gland, right? Yes. So suppose this is adrenal gland, this is adrenal cortex, and this is adrenal medulla, right? બીજો સ્પેસ નથી પણ આપણે એડજસ્ટ કરી લઈશું, રાઈટ? ઓકે, સો ધીસ ઇઝ બ્લડ સપ્લાય ટુ ધ liver, to the kidney, to the adrenal gland, right? અહીંયા સપોઝ બહુ બધી બ્રાન્ચીસ છે પણ હવે તમે સમજી લેજો ના. ધીસ ઇઝ વોટ? એફરન્ટ આર્ટિકલ, રાઈટ? બરાબર છે? ઓકે એન્ડ સિસ્ટમેટિકલી આપણે આગળ વધીએ. એક કામ કરું, સેકન્ડરી હાઇપરટેન્શનમાં જોઈએ તો બાય ડેફિનેશન શું કહી શકાય કે there is a clear cut well defined identifiable cause is there which is responsible to establish the hypertension, right? તો અત્યારે આપણે જે વાત કરીશું સેકન્ડરી હાઇપરટેન્શન, તો આપણે કઈ મેથડમાં આગળ વધીએ છીએ તો એવી કન્ડિશન કે જેની કારણે હાઇપરટેન્શન ઇસ્ટાબ્લિશ થાય છે, રાઈટ? પણ લેટર ઓન પછી આપણે જોઈશું કે એવા કોમ્પ્લિકેશન જે હાઇપરટેન્શનના કારણે ઇસ્ટાબ્લિશ થાય છે, રાઈટ? તો કન્ડિશન that leads yes hypertension and complication, hypertensive complication. તો એ વસ્તુ બહુ તમારે સમજવાની છે. અત્યારે શું આવશે? સપોઝ હું hypertension due to nephropathy, or you can say renal cause, hypertension due to you can say cardiopathy, or you can say cardiac cause, or you can say hypertension due to neuropathy, or you can say yes cerebral vascular system point of view causes, અને પછી લાસ્ટ છે endocrine. તો hypertension due to endocrinopathy, or you can say disease of the endocrine system, right? તો અત્યારે આપણે જોઈશું પછી એવી રીતે ડિસ્કશન કરીશું કે હાઇપરટેન્શનના કારણે ન્યુરોપેથી, હાઇપરટેન્શનના કારણે યુ કેન સે નેફ્રોપેથી, લાઈક ધેટ. તો એને થોડું આપણે ડિફરન્શિએટ કરી દઈશું. તો નાઉ લેટ્સ ડિસ્કસ ફર્સ્ટ. તો યસ, રિનલ કોઝ જેના કારણે હાઇપરટેન્શન ઇસ્ટાબ્લિશ થાય છે, રાઈટ? તો રીનોવાસ્ક્યુલર કોઝ, renal system yes with vascular, renovascular system. તો યસ યુ વિલ ટેલ મી. મેં તમને સ્પેસિફાઈ કરી દીધા. તો એવા મને ડિઝીઝના નામ, કન્ડિશનના નામ કહો કે જેના કારણે હાઇપરટેન્શન પ્રોડ્યુસ થતા હોય. યસ, તમે ડે ટુ ડે પેશન્ટ જોતા હોય છે, તમે રાસ પર એપ્લાય કરજો છો તો બી તમને ઘણું બધું જોવા મળી જશે, રાઈટ?
અહીંયા રાસની વાત કરીએ તો અહીંયા શું આવશે? એન્જિયોટેન્સિનોજન. પછી અહીંયા શું આવશે? યસ, તો રેનિન અને અલ્ડો, રાઈટ? રેનિન એન્ડ અલ્ડો. અહીંયા શું આવે છે? સોરી, અલ્ડો અહીંયા લખી શકાશે આપણે. અલ્ડો અહીંયા, ધીસ ઇઝ અલ્ડો. પછી બીજું શું આવે છે? અહીંથી શું પ્રોડ્યુસ થાય છે? કેટેકોલામિન, રાઈટ? કેટેકોલામિન. ધેન યસ, બીજું શું થાય છે? કોર્ટિસોલ. હલો, ગ્લુકોકોર્ટિકોઇડ, કોર્ટિસોલ, રાઈટ? ઓકે, આટલું રાખો. યસ, અહીંયા એન્જિયોટેન્સિન 1 છે. તમે સમજી શકો પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનમાં જશે ને અહીંયા એન્જિયોટેન્સિન 2 આપણને મળશે, રાઈટ? તમારી રાસ કમ્પ્લીટ થઈ ગઈ અહીંયા. યસ, રિનલ કોઝ કહેવાના કે જેના કારણે હાઇપરટેન્શન થાય છે. nephritis, યસ, વેરી ગુડ. ગ્લુમેરુલોનેફ્રાઇટિસ. હેલો, પાયલોનેફ્રાઇટિસ. યસ, વેરી ગુડ. તો નેફ્રાઇટિસ, then yes, nephritis, yes, then hydronephrosis up to, yes, you can say hydronephrosis. Yes, then yes, very good. Suppose this is here, what? Suppose these are the Pulcasinal cell along with macula densa. Yes, and they are, so this is what? Juxtaglomerular apparatus. તો કિડનીની અંદર યસ એક્ઝેક્ટ આ જગ્યાએ તમને ટ્યુમર થઈ હશે તો કિડની શું કરશે? રેનિન વધારે, હું બધાને મિકેનિઝમ પર જઉં છું પણ જસ્ટ અત્યારે ખાલી કોઝના નામ લખી દઈએ તો યસ, વેરી ગુડ. યુ કેન સે renin producing tumor. Hello, right? Yes, what else? Have you heard the term? Yes, autosomal polycystic kidney disease. હું તમને એની ઇમેજ મોકલીશ. ઇટ ઇઝ રિયલી વિયર્ડ. કિડની સાંભળે છે. યસ, એક મારા આખા ફેમિલીમાં ફાધરને છે. હા, તો દેટ ઇઝ autosomal. Yes, autosomal dominant polycystic kidney disease. આખા પરિવારને, છોકરીઓને છે બંનેને. હા, જનરલી આની અંદર હાઇપરટેન્શન જોવા મળતું હોય છે. C આપો. પોલિસિસ્ટિક. યસ, માય મિસ્ટેક, સોરી. હવે તો આપણે જાતે નામ આપી દેવાનું, આપણે બુકને ફોલો કરવું જરૂર નથી. યસ, ઓટોસોમલ ડોમિનન્ટ પોલિસિસ્ટિક કિડની ડિસીઝ. એની અંદર તમે જોશો ને તો શું થાય કે જીનોમિક ઓલ્ટરેશન થવાના જ કારણે એક્સપ્રેશન ઓલ્ટર થવાના કારણે શું થઈ ગયું? તો જે રિનલ ટિશ્યુ છે, હેલ્ધી ટિશ્યુ, ત્યાં મલ્ટિપલ સિસ્ટ ફોર્મેશન થઈ જાય. સિસ્ટ ફોર્મેશન થવાના કારણે શું થશે? તો રિનલ પેરેન્કાઇમા છે હેલ્ધી નહીં રહી શકે, રાઈટ? એનું શું કહેવાય કે એરિયા કોમ્પ્રોમાઇઝ થશે. એરિયા કોમ્પ્રોમાઇઝ થશે, શું થશે? બ્લડ સપ્લાય કોમ્પ્રોમાઇઝ થશે, રાઈટ? બ્લડ સપ્લાય કોમ્પ્રોમાઇઝ થશે તો અલ્ટિમેટલી શું થશે? હાઇપોપરફ્યુઝન થાય. પછીની કહાની તમને ખબર છે. અલ્ટિમેટલી રેનિન, એન્જિયોટેન્સિન, અલ્ડોસ્ટેરોન સિસ્ટમ વિલ બી ઓગમેન્ટેડ અને શું થશે? બ્લડ પ્રેશર રાઇઝ અપ થશે. બીજા ઘણા બધા કિડની રિલેટેડ કોઝ કન્ડિશન. યસ, ડાયાબિટીસમાં આવી શકે. એટલે renal cause નહીં આવે. It will, diabetes will come into the yes, endocrine system, right? Endocrine cause ની અંદર આવશે. Okay, yes. What about, suppose this is kidney and this is renal artery, and suppose I am having specific plaque here. This is what? Renal artery stenosis. Hello, renal artery stenosis. Okay, very good. Chalo. So this is, yes, renal artery stenosis.
સી મોસ્ટલી તમને ખબર છે યંગ મેલ ખાસ વાત કરીએ તો, અને ફિમેલની અંદર વાત કરીએ તો યસ હું આવું છું, ચલો કંઈ વાંધો નહીં. સપોઝ તો મેલ જે મોર દેન 40, ઓકે એની વાત પછી કરો, ચલો પહેલાં અત્યારે સ્ટીનોસિસની વાત કરી દો. તો સપોઝ ડ્યુ ટુ એની હાઉ દેર ઇઝ અ ઓબ્સ્ટ્રક્શન ઇન રિનલ આર્ટરી, તો શું થશે? બ્લડ સપ્લાય ટુ ધ renal parenchyma will be decreased, renin angiotensin aldosterone will be stimulated, અને શું થશે? બ્લડ પ્રેશર શૂટ અપ થશે, રાઈટ. બીજી કન્ડિશન છે પોલીઆર્ટ્રાઇટ, યસ એક છે ઓકે વાસ્ક્યુલર કોઝની અંદર આપણે લઈ લઈએ, યસ એક છે એથેરોસ્ક્લેરોસિસ ઓફ ધ renal artery. This is plaque and this is atherosclerosis. Atherosclerosis and બીજી atherosclerosis મોસ્ટલી શેમાં જોવા મળતો? મેલ. તો મેલ મોર દેન 40 year, chronic smoker along with diabetic, રાઈટ. આ ટાઈપનો પેશન્ટ હશે તો દેર ઇઝ હાઈ ચાન્સ કે એને યસ એથેરોસ્ક્લેરોસિસ થવાના ચાન્સ. એથેરોસ્ક્લેરોસ સપોઝ ટિપિકલ એથેરોમેટસ પ્લાકનું લીઝન રિનલ આર્ટરીની અંદર હશે તો શું છે? રિનલ આર્ટરીનો લ્યુમેન નેરો થશે અને ક્રોનિકલી બ્લડ પરફ્યુઝન પુઅર થશે અને બ્લડ પ્રેશર શૂટ અપ થશે, રાઈટ. બીજી કન્ડિશન છે યસ ફાઇબ્રોમસ્ક્યુલર ડિસ્પ્લેઝિયા. ફાઇબ્રોમસ્ક્યુલર ડિસ્પ્લેઝિયા મોસ્ટલી જોવા મળતું હોય છે ફિમેલ, એમાં બી યંગ ફિમેલ, સ્મોકર અને હેવિંગ કોમોર્બિડ કન્ડિશન. બીજી કોઈ કોમોર્બિડ કન્ડિશન હોય પેશન્ટ, ફિમેલ યંગ ફિમેલ અને ખાસ સ્મોકર હોય છે જે લોકો, એમના અંદર શું થતું હોય છે? અહીંયા સ્પેસિફિકલી રિનલ આર્ટરીની અંદર એની જે રિનલ આર્ટરી છે એ છે મીડિયમ સાઇઝ આર્ટરી, મસ્ક્યુલર આર્ટરી કહેવાય છે. તો એને કોઈ લોકલાઇઝ એરિયાની અંદર યસ હાઇપરપ્લાઝિયા થઈ અને એક પ્રકારનું શું થઈ જાય રિનલ આર્ટરીની અંદર સ્ટીનોસિસ ડેવલપ થતું હોય છે. એક જાતનું સેમી ઓબ્સ્ટ્રક્શન પ્રોડ્યુસ થતું હોય છે. સેમી ઓબ્સ્ટ્રક્શન થવાના કારણે બાકીની કહાની ખબર છે કે શું થશે? રાસ એલિવેટ થશે, રાઈટ, અને બ્લડ પ્રેશર શૂટઅપ થશે. યસ બીજી કન્ડિશન છે કે તમને ખબર છે કે યસ માનો કે ગ્રીનલ આર્ટરી છે, હાઉ મેની યસ નેફ્રોન્સ આર ઇન વન કિડની? 1.2. એનો મતલબ એક ગ્રીનલ આર્ટરી છે કેટલી વેસલ્સ ની બાયફર્કેટ થશે? યસ મિલિયન્સ, રાઈટ. તો એનો મતલબ શું થયો કે યસ એવી કન્ડિશન કે જેને એને કહીએ છીએ યસ પોલી આર્ટરાઇટિસ nodosa. This is a, you can say, immune disease. Immune disease ની this is yes vascular immune disease છે જેની અંદર શું થાય છે? બેઝિકલી ઇમ્યુન મીડિયેટેડ નેક્રોટાઇઝિંગ શું થઈ જાય છે? લીઝન પ્રોડ્યુસ થાય છે. સ્પેસિફિકલી આપણે કિડનીની વાત કરીએ તો વેસલ્સ રિનલ સિસ્ટમની જે વાસ્ક્યુલર સિસ્ટમ હશે એ વાસ્ક્યુલર કમ્પાર્ટમેન્ટની અંદર શું થાય છે? મલ્ટિપલ નેક્રોટાઇઝિંગ લીઝન પેચિસ લીઝન પ્રોડ્યુસ થાય છે. લીઝન પ્રોડ્યુસ થશે પછી શું થશે? તો એ હીલ થશે અને ફાઇબ્રોસિસ થશે, સ્ટ્રંકન થશે, રાઈટ. તો શું થશે? અલ્ટિમેટલી રિનલ પેરેન્કાઇમા કોમ્પ્રોમાઇઝ થશે, બ્લડ સપ્લાય કટ ઓફ થશે, ગ્લુમેરુલસ વિલ બી અંડર પરફ્યુઝન, અલ્ટિમેટલી રેનિન એન્જિયોટેન્શન આલ્ડોસ્ટેરોન સિસ્ટમ થશે, રાઈટ. તો ધીસ ઇઝ once again this is immune mediated necrotizing lesion producing in the renal vasculature, and that is you can say renal polyarteritis nodosa. generalize હશે તો આપણે જનરલી વાત કરીશું, પણ this is specifically renal causes, right. ગ્લુમેરુલર નેફ્રાઇટિસ ની વાત આપણે કરી શકીએ છીએ કે યસ ગ્લુમેરુલર નેફ્રાઇટિસ થશે બેઝિકલી શું થશે? બેઝિકલી તો ફિલ્ટ્રેશન કેપેબિલિટી ઓફ ધ કિડની વિલ બી ડિક્રીઝ. તો શું થશે? સોલ્ટ એન્ડ વોટર વિલ બી રિટેન ઇન ધ બ્લડ પ્રેશર, તો બ્લડ વોલ્યુમ, રાઈટ, અને બ્લડ પ્રેશર શૂટઅપ થશે, રાઈટ. બ્લડ વોલ્યુમ ઇન્ક્રીઝ થશે, બ્લડ પ્રેશર થશે. પાયલોનેફ્રાઇટિસ ની અંદર બેઝિકલી શું થશે? ધેર ઇઝ ઇન્ફેક્ટિવ ઇટિયોલોજી છે જેના કારણે શું થશે? ઇન્ફેક્શન થવાના કારણે પસ ફોર્મેશન થશે અને અલ્ટિમેટલી યસ ડ્યુ ટુ
immune attack and due to what antibiotic થેરાપી શું થશે અલ્ટિમેટલી તો અલ્ટિમેટલી ત્યાં હીલ થશે ને ફાઇબ્રોસિસ થશે અને ફાઇબ્રોટિક બેન્ડ બનશે તો ફાઇબ્રોટિક બેન્ડ ઇઝ અ નોટ હેલ્ધી ટિશ્યુ તો એટલો ટિશ્યુ ડેમેજ થઈ ગયો કિડનીનો તો યસ આમાં ઘણા બધા ગ્લુમેરુલસ કોમ્પ્રોમાઇઝ થશે બ્લડ સપ્લાય કટ ઓફ થશે અને યસ શું થશે રેનિન એન્જિયોટેન્શન એન્ડોથેલિયલ સિસ્ટમ ઓગમેન્ટ થશે હાઇડ્રોનેફ્રોસિસ સેમ વસ્તુ તમે સમજી શકો છો રેનિનની આપણે વાત થઈ ગઈ રાઈટ તો આ બધાને આપણે ડિસ્કશન કરી આ બધી જ કન્ડિશન જે કઈ કન્ડિશન છે રિનલ કોઝ છે રાઈટ રિનલ કન્ડિશન છે આ બધી કન્ડિશનની અંદર શું થઈ જાય કે આને સેકન્ડરીલી શું થશે હાઇપરટેન્શન તો ધીસ ઇઝ સેકન્ડરી હાઇપરટેન્શન or due to what you can say nephropathy or you can say renal cause renovascular cause so that was about renal system so hypertension induced by renovascular system clear છે સર જે પાયલોનેફ્રાઇટિસ છે એમાં એ ઇન્ફેક્શન થયું છે એના લીધે હાઇપરટેન્શન થશે પછી જ્યારે હીલ થશે એના ફાઇબ્રોટિક બેન્ડ થશે ઇન્ફેક્શન થશે તો બ્લડ તમે જોયા છે આઈ હેવ સીન સો મેની પેશન્ટ હાઇડ્રોનેફ્રોસિસ પાયલોનેફ્રાઇટિસ ગ્લોમેરુલોનેફ્રાઇટિસ તો એમાં મોસ્ટલી મેં યંગ ફિમેલ વધારે જોયેલું છે તો દે આર નોટ હેવિંગ હાઇપરટેન્શન બટ રિપીટેટેડ આ યુ કેન કિડની ડિઝીઝ થયા કરશે શું થશે કે દેટ વિલ બી ક્રોનિકલી પછી શું થશે એકવાર ગ્લુમેરુલોનેફ્રાઇટિસ કે પાયલોનેફ્રાઇટિસ થયું એડમિટ થયા એન્ટીબાયોટિક આપી અને અલ્ટિમેટલી શું થશે ફાઇબ્રોટિક બેન્ડ વળી પાછું સેકન્ડ રિકરન્ટ થયા કરશે એન્ટીબાયોટિક થેરાપી આપ્યા પડશે અલ્ટિમેટલી શું થાય છે તો હેલ્ધી ટિશ્યુ ડેમેજ થાય છે હેલ્ધી ટિશ્યુ કોમ્પ્રોમાઇઝ થાય છે એના કારણે એક લેવલ એવું આવે છે કે હેલ્ધી ટિશ્યુ એ લેવલે કોમ્પ્રોમાઇઝ થઈ ગયા હોય છે કે બ્લડ પરફ્યુઝન છે રિનલને ડિક્રીઝ થાય છે રાઈટ અને કેપેબિલિટી ઓફ ધ યુ કેન સે કિડની ટુ એક્સક્રીટ સોલ્ટ એન્ડ વોટર ઇઝ ડિક્રીઝ તો સોલ્ટ એન્ડ વોટર શું થાય છે રિટેન થાય છે બોડીની અંદર બ્લડ પ્રેશર શૂટઅપ થાય છે બીજું શું થાય છે તો યસ આટલું હેલ્ધી ટિશ્યુ કોમ્પ્રોમાઇઝ થવાના કારણે હાઇપોપરફ્યુઝન બી થશે અને હાઇપોપરફ્યુઝન થશે તો રેનિન એન્જિયોટેન્શન એન્ડોથેલિયલ સિસ્ટમ પર ઓગમેન્ટ થશે અને બ્લડ પ્રેશર શૂટઅપ થશે રાઈટ so this is not only one time there are so many patients I have seen ke there he or she is case of glomerulonephritis blood pressure is okay repeated infection yeah but a state will come there yes જે હેલ્ધી ટિશ્યુ એ લેવલે ડેમેજ થઈ ગયા છે કે હાઇપોપરફ્યુઝન થયું હશે રાઈટ અને સોલ્ટ એન્ડ વોટર રિટેન્શન ઇસ્ટાબ્લિશ થઈ ગયું છે રાઈટ યુટીઆઈ ઇઝ ડિફરન્ટ થિંગ મેડમ જે યુટીઆઈ હશે માનો કે ફિમેલ ઇઝ હેવિંગ કોમન રાઈટ કારણ કે એમની વજાઇનલ ઓરિફાઇસ અને બેઝિકલી યસ યુરેથ્રલ ઓરિફાઇસ બસ એકબીજાની બહુ નજીક હોય છે તો શું થતા હોય છે એકબીજાને ઇન્ફેક્શન લાગ્યા રહેતા હોય છે રાઈટ ડ્યુ ટુ વોટ એવર ધ રીઝન ફિમેલ યુઝ ટુ ડ્રિંક લેસ વોટર તો અલ્ટિમેટલી શું થતું હોય છે તો એ યુટીઆઈના કારણે આમાંથી કોઈ પણ કન્ડિશન થઈ શકે ફર્સ્ટ સેકન્ડ થર્ડ ત્રણ કેટેગરી થઈ શકે તો દેટ ઇઝ રિટ્રોગ્રેડ ઇન્ફેક્શન ઇનિશિયલી શું છે તો યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન થયું પછી એ કોઈ પણ ઓર્ગેનિઝમ છે કોઈ પણ બેક્ટેરિયા છે બેઝિકલી માઇગ્રેટ થશે તો યુરેથ્રાથી પછી બેઝિકલી બ્લેડરથી યુરેટર પરથી એન્ટર થઈ પછી કિડનીમાં જાય તો આ ઇન્ફેક્શન કેવું છે રિટ્રોગ્રેડ જઈ રહ્યું છે તો દેટ ઇઝ રિટ્રોગ્રેડ ઇન્ફેક્શન ડ્યુ ટુ યુટીઆઈ રાઈટ તો એ પોસિબલ છે અને એના કારણે પછી બેક્ટેરિયા ત્યાં ગ્લુમેરુલોનેફ્રાઇટિસ કે પાયલોનેફ્રાઇટિસ કરે ડન છે સર આ પોલીઆર્થરાઇટિસ ઓલોસા ઓટોઇમ્યુન ડિઝીઝ yes it is immune disease yes autoimmune disease તો આ સેકન્ડરી હાઇપરટેન્શન આ એસેન્શિયલ માં ના આવી શકે નહીં આ બેઝિકલી એ આવી શકે પણ આમાં કેવું છે કે સપોઝ આ પેશન્ટને તમે સ્ટીરોઇડ એની ઇમ્યુન સિસ્ટમ કોમ્પ્રોમાઇઝ કરે તો ઇમ્યુન સિસ્ટમ વિલ નોટ અટેક ઓર ઇટ વિલ બી સપ્રેસ તો અત્યારે નાઉ ડેઝ વી હેવ સ્ટીરોઇડ થેરાપી છે અધરવાઇઝ શું કહીને કે ગ્લુકોકોર્ટિકોઇડ તો બહુ ડોમિનન્ટ છે કેન્સર પેશન્ટ હોય કે લાઈક કેન્સર પેશન્ટ તો ખાસ તો આ બધા ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ હોય છે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ હોય એટલે એનો મતલબ છે કે એ લોકો ઓલરેડી ઓન સ્ટીરોઇડ થેરાપી તો this condition you can keep it in control condition so this is if it is in control તો આ વસ્તુ ઇસ્ટાબ્લિશ થવાના ચાન્સ નહીં રહે અને બીજું કે આ કન્ડિશન છે એ કોઈ ટ્રિગરિંગ ફેક્ટર કોઈ કામ કરતું હશે એટલે સર એસેન્શિયલમાં આવી જોઈએ ના કેમ કે
જેમ આ એક એન્વાયરમેન્ટલ ફેક્ટર તરીકે લઈ શકાય કે આ એવું થઈ જશે ઓટોઇમ્યુન તો એ હાઇપરટેન્શનમાં જશે એવી રીતના કેમ કે આને તો આપણે કંટ્રોલ કરી શકીશું આ કોઈ આને કંટ્રોલ કરી શકશું ક્યોર કરી શકશું અરે this is debatable you can put in that category also choice is yours એસેન્શિયલ માં એવું છે કોઝ રિમૂવ કરીએ તો પછી ને કોઝ એમાં આવશે જ નહીં હાથમાં એસેન્શિયલમાં યુ કેન નોટ મૂવ ધ એ તો જેનેટિકલી હા જેનેટિકલી ઇન્ફ્લુઅન્સ છે એટલે આની અંદર મોસ્ટલી અંડરલાઇંગ પેથોલોજી શું હોય છે તો ડ્યુ ટુ એની હાઉ કે એન્ટી બોડી ઓર અધરવાઇઝ અવર ઇમ્યુન સિસ્ટમ અટેકિંગ ઓન અવર હેલ્ધી ટિશ્યુ રાઈટ તો હેલ્ધી ટિશ્યુમાં એવું કોઈ પ્રોટીન હોય જે વેસલ્સની મીડિયામાં રહેલું જે મસ્ક્યુલર ઓકે આપણા લેયર 3 છે ખબર છે કયા કયા લેયર છે મોસ્ટ ઇનર ઇઝ ઇન્ટિમા this is made of endothelial lining then after subendothelial lining હું superficial જાઉં છું પછી yes connective tissue okay હું બીજો internal elastic layer then after yes media that is made of muscle cell આ વસ્તુ મેં કેટેગરી સીમાં લઈ ગયો છું સપોઝ ખાલી બે જ લેયર બતાવે છે ત્યાં આપણે ધીસ ઇઝ એડવેન્ટેશિયા આઉટર મોસ્ટ લેયર ઇઝ કોલ્ડ એડવેન્ટેશિયા રાઈટ સપોઝ ધીસ ઇઝ આર્ટરી and this is lumen of the હવે સી થ્રુ આઉટ બોડી ઇઝ મેડ ઓફ 3 લેયર થ્રુ આઉટ આપણી બોડી છે કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરું છું તો હાર્ટ ઇઝ મેડ ઓફ 3 લેયર એન્ડો માયોકાર્ડિયમ એન્ડ પેરિકાર્ડિયમ એ પ્રમાણે પછી જ્યાંથી એઓર્ટા એરાઇઝ થાય છે ત્યાંથી લઈને છેક સુધી મોસ્ટલી કેપિલરી બેડને બાદ કરતા શું થશે 3 લેયરની બનેલી છે જેમ જેમ થિનર હશે મસ્ક્યુલર લેયર ડાઉન થશે હવે આ મસલ સેલ છે એ મસલ સેલ માનો કે કોઈ સ્પેસિફિક પ્રોટીન પ્રોડ્યુસ કરે છે રાઈટ અને પ્રોટીન છે એ આપણી ઇમ્યુન સિસ્ટમ માટે જો એ એન્ટીબોડી તરીકે યુ કેન સે ફોરેન બોડી તરીકે કામ કરશે તો શું કરશે આપણી ઇમ્યુન સિસ્ટમ છે એ આ પ્રોટીન પર અટેક કરશે તો પ્રોટીન ક્યાં છે મીડિયાની અંદર તો અટેકિંગ થયા કરશે અને શું કર્યા કરશે લીઝન પ્રોડ્યુસ થયા કરશે અને લીઝન પ્રોડ્યુસ થશે તો શું થશે હેલ્ધી મસ્ક્યુલર એરિયા કોમ્પ્રોમાઇઝ થશે અને વેસલ્સની ઇલાસ્ટિસિટી કેવી થશે કોમ્પ્રોમાઇઝ થશે ઇલાસ્ટિસિટી લોસ થશે અને ઇલાસ્ટિસિટી જો લોસ થશે તો બ્લડ પ્રેશર ક્યાં એક્ઝિસ્ટ કરે છે ટ્યુબની અંદર તો યસ આ કેપેસિટી ડિક્રીઝ થશે તો શું ઇસ્ટાબ્લિશ થશે પણ આ વસ્તુ ક્યારે ઇસ્ટાબ્લિશ થશે અને આ વસ્તુ જ્યાં થશે તો માનો કે તો એ થ્રુ આઉટ બોડી હશે કોઈ લોકલાઇઝ એરિયામાં there may be a localized area let me correct it there may be a local area or you can generalize vascular system right જેમ કે મેં તમને વાત કરી પોલીઆર્ટ્રાઇટિસ નોટેજ ઓફ ધ રિનલ વાસ્ક્યુલેચર તો એ આખી રિનલ સિસ્ટમ પોઈન્ટ ઓફ વ્યૂ શું કહેવાય ડિપેન્ડન્ટ છે રાઈટ યસ તો આ હવે બેઝિકલી you cannot remove this protein which is produced by the cell right but you can control the attacker તો અટેકરને તમે ઇમ્યુન સિસ્ટમને કેવી ના અટેકરને કેવી ના કરી શકો બાય ગિવિંગ સ્ટીરોઇડ યુ કેન કીપ ધેમ ડાઉન રાઈટ પણ એ એપિસોડિક હોય છે કે તમને ખબર છે કે એટમોસ્ફિયરિક અધરવાઇઝ વેધર્સ ફેક્ટર્સ કામ કરતા હોય છે જેમ કે યસ એલર્જીક કન્ડિશન હોય જે એલર્જીક હોય છે તો એમને થ્રુ આઉટ 12 મહિના એલર્જી અટેક નથી હોતો પણ એન્વાયરમેન્ટલ કેવા પીરિયડ હોય કે એ સ્પેસિફિક વેધરની અંદર જ એમની ટિશ્યુ છે એ ઓવર રિએક્ટિવ થાય અને થાય રાઈટ તો દેટ ઇઝ કન્ડિશનલ તો એ પીરિયડ દરમિયાન તમે એને ઇમ્યુનો સપ્રેશન પર રાખો છો તો દેટ ઇઝ ઓકે પછી બાકીનો સમય કે ભાઈ ઇમ્યુન સિસ્ટમ ઓવર રિએક્ટિવ થઈને તમે ઇમ્યુનો સપ્રેશન આપો ઇમ્યુન સિસ્ટમ કામ ડાઉન થઈ ગઈ પછી ગ્રેજ્યુઅલી તમે ટેપર ડાઉન કરીને સ્ટીરોઇડ ડાઉન ઓફ કરો છો અને બાય ધેટ ટાઈમ જો તમારી ઇમ્યુન સિસ્ટમ રિએક્ટ નથી કરતી તો દેટ ઇઝ ઓકે અપ ટુ ધેટ પછી નેક્સ્ટ ટાઈમ ઇફ ઇટ ઇઝ going to attack then we'll again load the steroid like that. Madam, is it making sense or not?
fine. But particularly your question point of view, you can put this in essential hypertension. કઈ આ વસ્તુને તમે નકારી ના શકાય એવી છે, right? Okay, renovascular cause is done deal. Okay, fine. Okay, here taken photo. Okay, fine. હવે કઈ સિસ્ટમ આવશે? બીજી કઈ સિસ્ટમ હોય છે કે જેના કારણે હાઇપરટેન્શન પ્રોડ્યુસ થતું હોય છે? યસ, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ. ઓકે, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ. એ સિવાય પછી બીજી સિસ્ટમ કઈ છે? ઓકે, ઇપેટિક પોઈન્ટ ઓફ વ્યૂ એન્ડોક્રાઇનમાં ઘૂસી જશે કદાચ, એવું મને એવું લાગે છે. ઓકે ઓકે, આપણે અત્યાર સુધી કોણ ડિસ્કશન કરી? તો રિનોવાસ્ક્યુલર કોઝિસ, રાઈટ? રિનોવાસ્ક્યુલર causes. Then yes, now we have to discuss, yes, let's discuss endocrine. Hypertension induced by endocrinopathy. Yes, endocrine causes. Yes, लंबा लिस्ट है. યસ, તો આપણે યસ ઉપરથી શરૂ કરો. ઓકે, ફાઇન. તો એવી કઈ કઈ કન્ડિશન છે જેના કારણે હાઇપરટેન્શન, સ્પેસિફિકલી એન્ડોક્રાઇન સિસ્ટમની વાત કરીશું અને હાઇપરટેન્શન થાય છે? યસ, ટોપ મોસ્ટ કઈ છે? પિટ્યુટરી. ઓકે, હું અહીંયા જોડે અહીંયા, ઓકે, વી હેવ અ સ્પેસ. સપોઝ ધીસ ઇઝ, suppose, okay, this is pituitary gland. Hello, now put any pathology and create abnormality in pituitary gland and tell me one name of the condition. Okay, pituitary is responsible to produce growth hormone normally. Hello, a condition in which pituitary pathologically produce growth hormone in very high concentration. That condition is called ના, કન્ડિશન કઈ છે કે કોઝની અંદર શું છે? સી, આ એન્ડોક્રાઇન સિસ્ટમ ઇન્વોલ્વ હશે ત્યારે પેશન્ટ વિલ પ્રોડ્યુસ અ ગ્રુપ ઓફ સાઇન એન્ડ સિમ્ટમ્સ. અને તમને હેવ યુ હર્ડ ધ ટર્મ એક્રોમેગાલી? તો કોઈ પણ પેથોલોજી લઈ લો, એડિનોમા ઓફ પિટ્યુટરી ગ્લેન્ડ ઓર ટ્યુમર ઓફ પિટ્યુટરી ગ્લેન્ડ, તો શું થશે? ટ્યુમર વિલ ઇરિટેટ ધ સેલ વિચ ઇઝ રિસ્પોન્સિબલ ટુ રિલીઝ ગ્રોથ હોર્મોન, અને ગ્રોથ હોર્મોન શું કરશે? ઓવર એક્સપ્રેસ થશે, અને ઓવર ગ્રોથ હોર્મોન મીડિયેટેડ શું થશે બેઝિકલી? તો હાઇપરટેન્શનની આપણે વાત કરવાની છે. વી આર નોટ ગોઈંગ ટુ ડિટેલ, કારણ કે આની પર તો લેક્ચર્સ આખા 2-4 લેક્ચર્સ થઈ જશે, કારણ કે ઇટ વિલ એક્ટ ઓન મલ્ટિપલ સિસ્ટમ, અને મલ્ટિપલ સિસ્ટમના મેનિફેસ્ટેશન પ્રોડ્યુસ થશે, રાઈટ? તો હાઇપરટેન્શન પોઈન્ટ ઓફ વ્યૂ કોરિલેટ કરી શકો? ગ્રોથ હોર્મોન નું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થયું અને હાઇપરટેન્શન, વોટ ઇઝ ધ કોરિલેશન બિટવીન ધેટ? Okay, let me give you hint. Otherwise, I'm going to give you answer. મારું એક સ્ટેટમેન્ટ હતું, આઈ થિંક મેં ગયા લેક્ચરમાં જ આપ્યું હતું કે તમે કેટેગરી બી સુધી આને તમે માનશો. કયું સ્ટેટમેન્ટ હતું ખબર છે? તો એની સેલ ઓફ ધ બોડી ઇન વિચ સેલ ઇઝ loaded with calcium enhance the function, right? તો એનો મતલબ શું? નોર્મલ લોડિંગ કરતા વધારે એક્સ્ટ્રા લોડિંગ થશે સેલની અંદર કેલ્શિયમનું, તો જે તે સેલનું ફંક્શન કેવું થશે? એનહાન્સ થશે. લાઈક calcium loading in the myocardial cell, extra calcium will increase the contractility of the cell. Then extra calcium influx in the neuronal cell will increase the electrical signaling, action potential, right? Then after what? Extra calcium influx in the endocrine cell will increase the hormone production. Hello, like that, right?
તો ગ્રોથ હોર્મોનનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થાય છે તો શું થશે અલ્ટિમેટલી એને ડિપેન્ડન્ટ બીજા હોર્મોનનું શું થશે કોન્સન્ટ્રેશન પ્રોડક્ટ ઇન્ક્રીઝ થશે. એમાંનો એક કોન્સન્ટ્રેશન આપણે લઈ લઈએ છીએ, એક હોર્મોન લઈ લઈએ છીએ, યસ, પેરાથાઇરોઇડ હોર્મોન. યસ, હવે ચલો હવે લિંક થાય છે. યસ, કેલ્શિયમમાં પેરાથાઇરોઇડ હા. Parathyroid gland is basically situated on posterior aspect of the thyroid gland, right? It's having a 4 tiny gland. Yes. Okay. Hyperparathyroidism હશે, sorry, due to growth hormone concentration of the parathyroid hormone is elevated. તો પેરાથાઇરોઇડ હોર્મોન છે બેઝિકલી બે પ્રકારની એક્ટિવિટી મેન્ટેન કરે છે, રેગ્યુલેટ કરે છે, ઓસ્ટિયોબ્લાસ્ટિક એન્ડ ઓસ્ટિયોક્લાસ્ટિક. હેલો, હેવ યુ હર્ડ ધ ટર્મ? તો ઓકે, તો બેઝિકલી જ્યારે બ્લડની અંદર કેલ્શિયમનું લેવલ ડાઉન છે તો શું કરશે કે યસ બ્લડ છે સર્ક્યુલેટિંગ થતું અહીંયા પેરાથાઇરોઇડ હોર્મોન સુધી જશે, સોરી ગ્લેન્ડ સુધી, અને યસ ત્યાં રહેલા સ્પેસિફિક કેલ્શિયમ સેન્સર સેલ છે એને સેન્સ કરશે. હેલો, અને શું સિગ્નલિંગ આપશે કે કેલ્શિયમ લેવલ ઇઝ ડાઉન. તો બેઝિકલી પેરાથાઇરોઇડ હોર્મોન છે એ ઓસ્ટિયોબ્લાસ્ટને સ્ટિમ્યુલેટ કરશે કે ઓસ્ટિયોક્લાસ્ટને, અને ઓસ્ટિયોક્લાસ્ટિક એક્ટિવિટી ઇન્ક્રીઝ થશે અને શું થશે તો આપણા જે બોન છે, બોનની અંદર શું છે, ઇટ ઇઝ મેડ ઓફ કેલ્શિયમ. તો ત્યાં ઓસ્ટિયોક્લાસ્ટિક એક્ટિવિટી થશે, બોનમાંથી એક્સ્ટ્રા કેલ્શિયમ રિલીઝ થઈ અને બ્લડની અંદર એલિવેટ થશે, અને જે બ્લડની અંદર કેલ્શિયમનું લેવલ ડાઉન છે એને કમ્પન્સેટ કરવાનું ટ્રાય કરશે, રાઈટ. તો દેટ ઇઝ રેગ્યુલેટરી મિકેનિઝમ ઓફ ધ પેરાથાઇરોઇડ હોર્મોન, રાઈટ. તો અને બીજું શું થશે કે બ્લડની અંદર કેલ્શિયમનું કોન્સન્ટ્રેશન હેવી છે તો પેરાથાઇરોઇડ હોર્મોન શું કરશે તો ઓસ્ટિયોક્લાસ્ટિક એક્ટિવિટીને ઇન્હિબિટ કરશે અને ઓસ્ટિયોબ્લાસ્ટિક એક્ટિવિટીને ઇન્ક્રીઝ કરશે. શું થશે તો જનરલ સર્ક્યુલેશનમાંથી એક્સ્ટ્રા કેલ્શિયમ શું થશે ડિપોઝિટ થશે, રાઈટ, બોનની અંદર, અને બોન વિલ બીકમ યુ કેન સે ડેન્સ, અને ઓસ્ટિયોક્લાસ્ટિક એક્ટિવિટીની અંદર કેવો થશે બોન વિલ બીકમ વીક, ઓસ્ટિયોપોરોટિક એક્ટિવિટી થશે. હેલો, ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? તમને ઓલ્ડ એજની અંદર ઓસ્ટિયોપોરોસિસ કોમન હોય છે કારણ કે કેલ્શિયમનું લેવલ કેવું હોય છે ડિક્રીઝ થતું હોય છે, એમનો ફૂડ ઇન્ટેકને ડિક્રીઝ થતું હોય છે, કેલ્શિયમ ઇન્ટેક ડિક્રીઝ થતું હોય છે, રાઈટ. તો શું થતું હોય છે ઓસ્ટિયોક્લાસ્ટિક એક્ટિવિટી ઇન્ક્રીઝ થતી હોય છે અને બોનમાંથી કેલ્શિયમ શું થતું હોય કેલ્શિયમ લાઇસિસ પ્રોસેસ થ્રુ અલ્ટિમેટલી બ્લડની અંદર આવતું હોય છે અને બોન બીકમ વીક, રાઈટ, અને અલ્ટિમેટલી ધેટ પેશન્ટ વિલ ફોલ ઇન્ટુ કેટેગરી ઓફ ઓસ્ટિયોપોરોસિસ, રાઈટ. તો અલ્ટિમેટલી શું થશે ઓસ્ટિયોક્લાસ્ટિક એક્ટિવિટી ઇન્ક્રીઝ થશે અને કેલ્શિયમનું કોન્સન્ટ્રેશન કેવું થશે ઇન્ક્રીઝ થશે. હવે કેલ્શિયમ એક્સ્ટ્રા કેલ્શિયમ માયોકાર્ડિયલ સેલને અવેલેબલ હશે તો શું થશે કોન્ટ્રાક્ટિલિટી ઇન્ક્રીઝ, રાઈટ. એક્સ્ટ્રા કેલ્શિયમ છે આર્ટિયોલર સ્મૂથ મસલ, સપોઝ ધીસ, ઓકે હું રિપ્રેઝેન્ટેટિવ એક અહીંયા સિસ્ટમ બતાવી દઉં છું. Okay. Yes. Suppose this is representative capillary bed, right? And this is right, and suppose this is representative arteriolar smooth muscle, right. હવે આર્ટિરિયોલર સ્મૂથ મસલ છે એની અંદર કેલ્શિયમ લોડિંગ ઇન્ક્રીઝ થશે, શું થશે આર્ટિરિયોલર સ્મૂથ મસલનું કોન્ટ્રાક્શન ઇન્ક્રીઝ થશે, ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ ઇન્ક્રીઝ થશે અને બ્લડ પ્રેશર શૂટ અપ થશે અલ્ટિમેટલી. તો હાઇપરટેન્શન ઇઝ સેકન્ડરી એન્ડ વિચ ઇઝ ધ પ્રાઇમરી કોઝ પિચ્યુટરી ગ્લેન્ડ ડિસફંક્શનલ. હેલો, ડિસફંક્શન ઓફ ધ પિચ્યુટરી ગ્લેન્ડ, એને આપણે કહીએ છીએ એક્રોમેગાલી, રાઈટ. ધીસ ઇઝ ધ કોઝ નંબર 1 એન્ડોક્રાઇન પેથોલોજી વાત કરીએ તો. યસ, પછી નીચે આવીએ તો કયું છે પિચ્યુટરી ગ્લેન્ડ થી પછી નીચે આવીએ તો
thyroid and parathyroid. Okay, તો સપોઝ ધીસ ઇઝ કંઈક આવું છે ને, કંઈક ઇસ્થેમસ ને યસ લોબ, દેર આર ટુ લોબ. This is yes what parathyroid gland, but it is gland કરતા H વધારે લાગે છે. રાઈટ. તો યસ, થાઇરોઇડ ડિસફંક્શન થવાના કારણે હાઇપરટેન્શન થાય તો આપણને ખબર છે. હાલો, એ તો ખબર હોવી જોઈએ. તો આપણે એક પહેલી કન્ડિશનની વાત કરી એક્રોમેગાલી, રાઈટ. ધેન આફ્ટર યસ થાઇરોઇડ. તો થાઇરોઇડની અંદર કઈ કન્ડિશનની અંદર હાઇપરટેન્શન થાય છે? યસ, ઇઝ ઇટ લોડિંગ? તમારા બધાની આંખો સુજાઈ ગઈ છે લિટરલી. નહીં, હી ઇઝ વેલ ઓરિએન્ટેડ. લુક એટ હિઝ આઈ. યસ, હાઇપોથાઇરોઇડિઝમ ની અંદર બ્લડ પ્રેશર શૂટઅપ થશે, રાઈટ? ઓકે, આર યુ બોથ એગ્રી વિથ હિઝ સ્ટેટમેન્ટ? એનું એવું કેવું છે કે હાઇપોથાઇરોઇડિઝમ થશે એના કારણે હાઇપરટેન્શન થશે. ઓકે, સો ઓકે, તમે કહો છો તો મેં લખી દઉં છું હાઇપોથાઇરોઇડિઝમ. થાઇરોઇડ. ઓકે, વોટ ઇઝ ધ મિકેનિઝમ? હાઇપોથાઇરોઇડિઝમ ની અંદર કેવી રીતના બ્લડ પ્રેશર ડિક્રીઝ થશે? ઓકે, તમે હાઇપરથાઇરોઇડિઝમ ના પેશન્ટ જોયેલા હશે? હાઇપરથાઇરોઇડિઝમ. યસ, હાઇપરથાઇરોઇડિઝમ ના પેશન્ટ એટલે એમને હાઇપરટેન્શન હોય છે? હા, જોયા નથી. તો આ બંનેમાંથી મારે કોને ડિલીટ મારવું, હાઇપોને કે હાઇપરને? બંનેથી હાઇપરટેન્શન થશે એવું છે? હા, હાઇપરથી થશે. ડન ડીલ, લોક કિયા જાય. ઓકે ફાઇન. તો ચલો, મેડમ કહો છે કે છે તો આપણે હાઇપરથાઇરોઇડિઝમ ને લોક કરીએ છીએ. આન્સર ઇઝ બાય ધ વે રાઈટ. હાઇપરથાઇરોઇડિઝમ થી હાઇપરટેન્શન થાય છે. ક્વેશ્ચન ઇઝ હાઉ, કેવી રીતના થાય છે? યસ, I have seen the patient. I have seen so many patients who is yes, case of hyperthyroidism, they are having hypertension. And sir, why I told hypothyroidism? Because is it done deal? So મારાને yes, hypothyroidism વાળા patient like obese હોય, એનું weight gain. That's why I told. હાઇપરથાઇરોઇડિઝમ yes, remove कर दो. समझे? ओके, लेट मी एक्सप्लेन. હાઇપરથાઇરોઇડિઝમ ના પેશન્ટને તમને ખબર છે પતલા, મતલબ દે આર, એમનું ફૂડ ઇન્ટેક બહુ નોર્મલ માણસ કરતા વધારે હોય અને તેમ છતાં દે આર લૂઝિંગ વેટ. વાય? તો બેઝિકલી હાઇપરથાઇરોઇડિઝમ ની અંદર કન્ડિશન ની અંદર એમનો બેઝિક ઓર બેઝલ મેટાબોલિક BMR, રાઈટ, કેવું થઈ જાય છે? ઇન્ક્રીઝ થઈ જાય છે, રાઈટ? બેઝલ મેટાબોલિક રેટ કેવું થઈ જાય? ઇન્ક્રીઝ થઈ જાય છે. એનો મતલબ શું થઈ જાય કે સેલ્યુલર લેવલ પર એનું મેટાબોલિઝમ કેવું થઈ જાય છે? ઇન્ક્રીઝ થઈ જાય છે. હવે સેલ્યુલર લેવલ પર મેટાબોલિઝમ ઇન્ક્રીઝ થઈ જાય છે તો સિંગલ સેલની O2 અને ન્યુટ્રિયન્ટ ડિમાન્ડ કેવી થઈ જશે? ઇન્ક્રીઝ થઈ જશે. તો એટલે ઈચ એન્ડ એવરી સિસ્ટમ, ઈચ એન્ડ એવરી સેલને બ્લડ સપ્લાય અને O2 સપ્લાય કરવાનું કામ કોનું છે? હાર્ટનું છે. બાય ધ હાર્ટ પમ્પિંગ ની કરે તો નહીં પહોંચે, રાઈટ? તો હાર્ટનું પંપ, અલ્ટિમેટલી હાર્ટનું કાર્ડિયક ફંક્શન કેવું કરવું પડશે ને? ઇન્ક્રીઝ કરવું પડશે. તો કાર્ડિયક આઉટપુટ ઇન્ક્રીઝ કરવું પડશે. હલો, તો કાર્ડિયક આઉટપુટ ઇન્ક્રીઝ થશે. હલો, તો કાર્ડિયક આઉટપુટ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનેટ ટુ બ્લડ પ્રેશર. તો શું થશે? અલ્ટિમેટલી બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ થશે, રાઈટ? લોજિકલ છે? ઓકે, બીજું શું કોઝ હોઈ શકે? યસ,
ઓકે, હાઇપરથાઇરોઇડિઝમ ની અંદર બેઝલ મેટાબોલિક રેટ ઇન્ક્રીઝ થઈ જાય છે, એના કારણે કાર્ડિયાક આઉટપુટ ઇન્ક્રીઝ થાય છે અને બ્લડ પ્રેશર ઇસ્ટાબ્લિશ થાય છે, રાઈટ. બીજું શું થાય છે, તો બેઝિકલી વાત કરીએ તો હાઇપરથાઇરોઇડિઝમના પેશન્ટની અંદર એવું કહી શકાય કે એમનો એડ્રેનર્જિક રિસ્પોન્સ ઇન્ક્રીઝ થઈ જાય છે. એડ્રેનર્જિક રિસ્પોન્સ શું થાય છે એની અંદર ખબર છે? તો બેઝિકલી હાઇપરથાઇરોઇડિઝમની અંદર શું થઈ છે, તો TSH નું કોન્સન્ટ્રેશન એલિવેટ થઈ જાય છે. હલો, તો થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન, રાઈટ, and this is lipid soluble hormone છે, રાઈટ. તો એના સિસ્ટેમિક સર્ક્યુલેશન થ્રુ જવાની જરૂર નથી. It can directly cross the lipid bilayer of the cell and directly enter the cell. તો એવું જ કંઈક કરે છે. શું થાય છે, તો